નંબર 2 WHOM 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 એટલે કોને આ બધા જે WH જે મજાના છે એ પ્રિપોઝિશન સાથે વપરાય કોની પાસેથી તો ફ્રોમ whom કોની સાથે with whom કોના માટે તો for whom કોની નીચે અંડર whom ઘણા બધા આવે એમ કોના વગર તો વિધાઉટ whom એ આખો આપણે એક સાથે લેશું અત્યારે માત્ર અલ્ટિમેટલી પ્યોર એકલાનો જ આપણે અભ્યાસ કરીએ છીએ whom WHOM કોના માટે વપરાય એની વાક્ય રચના કેવી હોય બધું જોઈ લઈએ મિત્રો whomની વાક્ય રચના એક જ પ્રકારની બનશે હંમેશા મોટા ભાગના WH છે ને મોટા ભાગના એ બધાની રચના મારે કેવી હોય તો હું એટલું જ કરી નાખું કે આમ લખી નાખું કાળ કે મોડલ્સનું પ્રશ્નાર્થની નિશાની અને આગળ મૂકી દઉં હું whom બસ આટલું જ તમને કાળ મોડલ્સ વગેરેની પ્રશ્નાર્થની વાક્ય રચના આવડે એટલે whomની અંગ્રેજીની વાક્ય રચના આવડે કારણ કે whomને તો આગળ ખાલી લટકાડી દેવાનું છે કેવી રીતે તમે મળો છો દરરોજ ડુ યુ મીટ ડેઇલી તમે સફરજન આપ્યું જેમ કે તમે દરરોજ મળો છો ડુ યુ મીટ ડેઇલી તમે સફરજન આપ્યું ડીડ યુ ગીવ એન એપલ સર બોલાવી રહ્યા છે ઇઝ સર કોલિંગ આપણે મદદ કરવી જોઈએ શુડ વી હેલ્પ જો હવે આ બધાની આગળ માત્ર હું લગાડી દઉં whom એટલે વાક્ય બની ગયું whom do you meet daily તમે દરરોજ કોને મળો છો શું બની ગયું તમે દરરોજ કોને મળો છો થઈ ગયું તો પાછળની રચના કેવી રીતે બની પાછળની રચના whom ને બાદ કરતા જે આપણે અગાઉ કાળમાં અને મોડલ્સમાં શીખ્યા છે એ મુજબ જ કોઈ તફાવત નહીં હા ડીડ યુ ગીવ એન એપલ એની જગ્યાએ whom લગાડી દઉં તો તમે કોને સફરજન આપ્યું એક વસ્તુ બીજું એ સમજો મિત્રો કે ગુજરાતીમાં જ્યાં સેટ બેસે ત્યાં મૂકી દેવાનું જો કોને તમે દરરોજ મળો છો તમે કોને દરરોજ મળો છો તમે દરરોજ કોને મળો છો તો આ જે આપણે લખ્યું અત્યારે એ સૌથી સરળ બંધબેસતી વાક્ય રચના છે તો એને એક્સેપ્ટ કરવું તમે કોને સફરજન આપ્યું ખાલી જગ્યા સોરી ઇઝ સર કોલિંગ એની જગ્યાએ હું આગળ whom લગાડી દઉં તો whom is સર કોલિંગ તો સર કોને બોલાવી રહ્યા છે હવે જો આમાં ક્યાંય કર્તાના સ્થાને જવાબ ન આવે તમે દરરોજ કોને મળો છો ભાઈ હું તો દરરોજ અમુક અમીર લોકોને મળું છું ભિખારીઓને મળું છું મારા મિત્રોને મળું છું વિદ્યાર્થીઓને મળું છું તો કરતા તો હું આવ્યું જેને મળો છો એ કર્મ આવ્યું whom did you give an apple તમે કોને સફરજન આપ્યું મેં ભિખારીને આપ્યું મેં એક ભાઈ બહેનને આપ્યું એક બાળકોને આપ્યું તો whom is સર કોલિંગ સર કોને બોલાવી રહ્યા છે સર મને બોલાવી રહી છે સર XYZ વ્યક્તિને બોલાવી રહ્યા છે તો કરતા તો સર જ રહ્યું ત્રીજું વાક્ય લો whom should we help આપણે મદદ કરવી જોઈએ આપણે કોને મદદ કરવી જોઈએ તો આપણે ગરીબોને મદદ કરવી જોઈએ આપણે આને મદદ કરવી જોઈએ વાક્ય રચના કેમ બની વાક્ય રચના બધામાં કાળ કે મોડલ્સનું પ્રશ્નાર્થ અને આગળ whom લગાડી દો આ બની ગયા ઉદાહરણ હવે whom થી પૂછાયેલા પ્રશ્નોનો જવાબ કેવી રીતે અપાય એ આપણે અહીંયા લઈ જ લઈએ અને પછી રેડીમેડ તમારી માટે રાખેલા વાક્યોને આપણે જોઈએ હવે પ્રશ્ન છે whom થી પ્રશ્ન છે whom થી અને જવાબ આપવો છે તો જવાબમાં મિત્રો હંમેશા સજીવ વ્યક્તિ કંઈક ને કંઈક આવશે આપણે કોઈક વ્યક્તિ વિશે જાણવું છે કોઈ પ્રજા વિશે જાણવું છે કોઈકના વિશે જાણવું છે ત્યારે whom થી પ્રશ્ન પૂછાય whom are you calling તમે કોને મળો છો તો જેને મળો છો એના વિશે મારે જાણવું છે એ એમ
whom did you help, તમે કોને મદદ કરી, તો જેને મદદ કરી એના વિશે જાણવું છે. whom are we expecting to come now, આપણે કોણ આવે અથવા કોને આવવાની અપેક્ષા કરી રહ્યા છે, તો જે આવવાના છે, મહેમાનો આવવાના છે, પ્રિન્સિપાલ આવવાના છે, વડાપ્રધાન આવવા છે, એની અપેક્ષા આપણે કરી રહ્યા છીએ. તો કર્મ આવશે હંમેશા. હા, જોઈએ હવે. ડુ યુ મીટ ડેલી, તમે દરરોજ કોને મળો છો, તો વાક્ય છે એ કર્તાથી શરૂ થશે, એટલે યુ કર્તા છે, હું થઈ જશે, આઈ, અહીંયા આઈ, પછી મીટનું મીટ જ રહેશે, આઈ મીટ માય ફ્રેન્ડ્સ ડેઈલી, અથવા તો વીથી પણ ચાલુ થઈ શકે, અમે દરરોજ અમારા મિત્રોને મળીએ છીએ. whom did you give an apple, મેં આ ઈરાદાપૂર્વક સાદો ભૂતકાળ લીધો છે, કારણ કે હવે જ્યારે જવાબ આપશો ડીડ નહીં આવે. યુ એટલે વી થી લઈ આવે આપણે. દાખલા તરીકે વી ગીવનું થઈ જશે ગેવ, વી ગેવ એન એપલ ટુ અ ચાઇલ્ડ, અમે એક નાના બાળકને સફરજન આપ્યું. પ્રશ્નમાં છે ડીડ અને ગીવ. જો વુમાં ન આવે, વુનું વાક્ય હોય ને તો વુ ગેવ એન એપલ ટુ યુ, ગેવ સીધું આવે. પણ હુમ એ કર્મ તરીકે છે, તો જે પાછળનું વાક્ય છે હંમેશા સહાયક કરતા. કારણ કે મોડલ્સનું પ્રશ્નાર્થ એટલે કેવી રીતે બન્યું મિત્ર? સહાયક ક્રિયાપદ પ્લસ કર્તા પ્લસ મુખ્ય ક્રિયાપદ પ્લસ વધારો, આ રીતે બન્યું. સહાયક ક્રિયાપદ પછી મુખ્ય ક્રિયાપદ, સહાયક ક્રિયાપદ કોના મુજબ? કાળ મુજબ. મુખ્ય ક્રિયાપદ કેવું? કાળ મુજબ. અહીંયા મુક્રી એટલે મુખ્ય ક્રિયાપદ જ સમજવાનું, મૂળ ક્રિયાપદ નહીં હો. કાળ મુજબ મુખ્ય ક્રિયાપદ. ચાલુ વર્તમાન હોય તો ઇઝ ને આઈએનજી આવ્યું, એવી રીતે. તો વી ગેવ એન એપલ ટુ એ ચાઇલ્ડ. whom is sir calling, તો સર કોને બોલાવી રહ્યા છે? ઓકે, સર ઇઝ કોલિંગ અસ, અમને બોલાવી રહ્યા છે, તમને બોલાવી રહ્યા છે, પ્રિન્સિપાલને બોલાવી રહ્યા છે વગેરે. whom should we help, હવે વી છે તો વીનું વી જ રહેશે. આપણે છે એટલે આપણે કોને મદદ કરવી જોઈએ? તો we should help the needy, આપણે જરૂરિયાતવાળાને મદદ કરવી જોઈએ, તો should help. whom બધી રીતે આવી ગયું. પ્રશ્ન વાક્ય કેવી રીતે બને, વાક્ય રચના, એક્ઝામ્પલ, whomથી પૂછાયેલા પ્રશ્નના જવાબ આપવાની રીત, અને હજુ તમારી સામે છે જ આની પ્રેક્ટિસ, એ પણ આપણે હવે લઈ લઈએ. ચાલો. whom એ whoનું કર્મ વિભક્તિનું નામ છે. જેવી રીતે કર્મ વિભક્તિનું એટલે કેવી રીતે? આને whom એ કર્મ વિભક્તિનું નામ છે. દાખલા તરીકે આઈ એ કરતા તો એનું કર્મ શું? મી. પછી વી કરતા તો એનું કર્મ શું? એનું કર્મ અસ. પછી યુ કરતા તો યુનું કર્મ શું? યુ. ધ્યેય કરતા તો ધ્યેયનું કર્મ શું? ધેમ. હી કરતા તો હીનું કર્મ શું? હિમ. શી કરતા શીનું કર્મ શું? હર. ઈટ કરતા ઈટનું કર્મ શું? ઈટ. તો અહીંયા જો મી, યુ, ધેમ, હિમ, આ બધા જે છે એ કર્મ છે અને આ બધા કરતા છે. એમ વુ છે, WHO, વુ એ શું છે? કરતા, અને એનું કર્મ શું છે? whom. ફક્ત ડિફરન્સ એટલો છે, who પ્લસ એમ લગાડો એટલે whom થઈ ગયું. ઓકે, ચાલો આટલું. પછી આગળ ઉપયોગ. કોઈના વિશે જાણવા, કર્મ જાણવા, whomથી પ્રશ્ન પૂછાય. વાક્ય રચના. whom હેલ્પિંગ વર્બ, સબ્જેક્ટ, મેઇન વર્બ, અધર વર્ડ્સ. સબ્જેક્ટ એટલે કરતા. ઓકે, એક્ઝામ્પલ whom હેલ્પિંગ વર્બ સબ્જેક્ટ વાળું. whom did પ્રભાસ હેલ્પ ડ્યુરિંગ શૂટિંગ, શૂટિંગ દરમિયાન પ્રભાસે કોને મદદ કરેલી? તો ડીડ અને હેલ્પ. પ્રભાસ છે એ કર્તાના સ્થાને. whom do you love, તમે કોને ચાહો છો? whom does she meet daily, તેની દરરોજ કોને મળે છે? whom have you submitted your journals, તમે તમારા જર્નલ્સ કોને સબમિટ કર્યા છે? whom is sir calling now, સર અત્યારે કોને બોલાવી રહ્યા છે? whom must we respect, આપણે કોની રિસ્પેક્ટ કરવી જોઈએ અથવા આપણે કોને રિસ્પેક્ટ કરવી જોઈએ? whom must you invite, તમે કોને આમંત્રણ આપશો જ, તમે કોને આમંત્રિત કરશો જ?
whom should we respect the most? આપણે સૌથી વધારે કોને માન સન્માન આપવું જોઈએ? whom was a cat woman tying? કેટ વુમન એક મૂવી જોતો તો ને વાક્ય આવ્યું. આ બધા મેં જાતે બનાવેલા છે કે કેટ વુમન કોને બાંધી રહી હતી? whom can't we trust in? અહીંયા ઇન પ્રિપોઝિશન હોય તો પાછળ લાગે. આપણે કોનામાં વિશ્વાસ કરી શકતા નથી. ઓન પણ આવે કોના પર. હવે આ જે છે બધાય આમાં તમારે શું કામ કરવાનું છે મિત્રો? મેં તમને એક્ઝામ્પલ્સ આપ્યા. આ બધા એક્ઝામ્પલ્સનું તમારે બે કામ કરવાનું. એક તમે એનું ગુજરાતી કરો બધાનું અને બીજું કરો મિત્રો આને જવાબ આપો. અગાઉ તમને શીખડાવી દીધું. એટલે whom did પ્રભાસ હેલ્પ ડ્યુરિંગ શૂટિંગ? શૂટિંગ દરમિયાન પ્રભાસે કોને મદદ કરેલી? તો પ્રભાસ હેલ્પડ અનુષ્કા શર્મા કે બીજું જે કહે રાણા દગુબાટી કે ડિરેક્ટર ડ્યુરિંગ શૂટિંગ. whom do you love? તમે કોને ચાહો છો? આઈ લવ યુ, આઈ લવ માય સ્ટુડન્ટ્સ, આઈ લવ માય પેરેન્ટ્સ, આઈ લવ માય ગોડ વગેરે. whom does she meet daily? તેણી દરરોજ કોને મળે છે? she meets her friends વગેરે. આ તમારે કરવાનું છે, મારે તમને આપવાના નથી બધાય. ચાલો નેક્સ્ટ. હવે છે whoથી પૂછાયેલા પ્રશ્નનો જવાબ આપવાની રીત. જો whomથી પ્રશ્ન પૂછાય તો જવાબનો શબ્દ ક્રિયાપદ પછી લખાય. જવાબમાં મી, યુ, હિમ, હર, અસ, ધેમ અથવા નામ આવે કે પરિચય આવે, વિદ્યાર્થી આવે. whom should the government arrest? તો the government should arrest the criminals. ક્રિમિનલ્સ નામ આવ્યું, ગવર્મેન્ટ આગળ આવી ગયું. whomનો જવાબ આવ્યો શું? ક્રિમિનલ્સ. ટૂંકા જવાબ આપતા શીખવાનું. ટુ ક્રિમિનલ્સ, ટુ ધેમ વગેરે. whom had રાવણ કિડનેપ્ડ? રાવણે કોનું અપહરણ કર્યું હતું? રાવણ હેડ કિડનેપ્ડ સીતા. whom does sir scold daily? sir scolds Manish, sir scolds me, you, him, her, us, them daily. સર દરરોજ કોને ખીજાય છે, ધમકાવે છે? તો સર દરરોજ મનીષને, તેઓને, તેણીને ખીજાય છે, ધમકાવે છે. ક્લિયર? whomથી પ્રશ્ન પૂછાય તો જવાબ કેવી રીતે અપાય? આગળ જે એક્ઝામ્પલ આપેલા છે દરેક ટોપિકમાં એવું કરવાનું છે. who જેટલા એક્ઝામ્પલ છે whoનો તો એક્ઝામ્પલનું ગુજરાતી કરો, જવાબ આપો. એ જ રીતે whom જેટલા જવાબ પ્રશ્નો આવ્યા ગુજરાતી કરો, જવાબ આપો. ઓકે. સો whomની અંદર સિમ્પલ આટલી જ વસ્તુ છે.